એક સુંદર જંગલમાં એક નાનું પંખી રહેતું હતું. દરરોજ તે આકાશમાં ઉડતું, ગીત ગાતું અને આનંદ માણતું. તેનું ઘર એક જૂના વૃક્ષની ડાળી પર હતું. વૃક્ષ પણ એ પંખીને ખૂબ પસંદ કરતું. બંને રોજ વાતો કરતા. પંખી કહેતું, તું મને છાંયો આપે છે, તું મારી મિત્ર છે. વૃક્ષ હસીને કહેતું, અને તું મારી માટે ગીત ગાય છે, તું પણ મારી મિત્ર છે. જંગલમાં તોફાન. એક દિવસ જંગલમાં ભારે તોફાન આવ્યું. પવન એટલો જોરથી ફૂંકાયો કે વૃક્ષની ડાળીઓ તૂટી ગઈ. પંખી ડરી ગયું અને વરસાદમાં ભીનું થઈ ગયું. વૃક્ષ બોલ્યું, ચિંતા ના કર, મારી ખાલી થયેલી ડાળીઓમાં તું છુપાઈ જા. પંખી એ વૃક્ષની છાંયમાં આશરો લીધો અને આખી રાત વરસાદથી બચી ગઈ. સવારેનો સૂરજ બીજે દિવસ સૂરજ નીકળ્યો. પંખીએ વૃક્ષનો આભાર માન્યો. તારી મદદ વિના હું બચી શકતી નહોતી. વૃક્ષ હસીને બોલ્યું, મિત્રતા એ ત્યારે જ સાચી ગણાય જ્યારે મુશ્કેલીમાં સાથ આપીએ. ત્યારથી પંખી રોજ સવારે વૃક્ષ પર આવીને ગીત ગાતું અને વૃક્ષ એ ગીતના સ્વરમાં ખુશ થતું.